हेलो एवरीवन, आज आपणे मेटल वर्किंग प्रोसेस अंडर में प्रेस जोईशुं कि प्रेस ना टाइप्स शुं छे, एना स्पेसिफिकेशन केवा रहे छे, एना पर केवा केवा ऑपरेशन परफॉर्म थाय छे। तो आजनो टॉपिक आपणो प्रेस रिगार्डिंग रहेशे। तो फर्स्ट ऑफ ऑल आपणे प्रेस ना टाइप जोईशुं। फर्स्ट वन है एकॉर्डिंग टू सोर्स ऑफ पावर। सोर्स ऑफ पावर मीन्स के मेनली पावर क्या थी मळे छे, प्रेस ने वर्क करवू छे तो प्रेस ने मेनली पावर क्या थी मळे। तो फर्स्ट वन है हेन्ड प्रेस। के बाजू में तमने जो एनिमेशन में देखाय छे ए हेन्ड प्रेस छे। आ प्रेस ने ऑपरेट करवा माटे तमारे मेन्युअली छे एना ऊपर नो जे आर्म आप्यो छे एने तमारे रोटेट करवो पड़शे, जेना कारणे प्रेस छे अप एंड डाउन थशे अने पोतानो वर्क करशे। नेक्स्ट वन छे मेकेनिकल प्रेस। ओके, नेक्स्ट वन है मिकेनिकल प्रेस। मिकेनिकल प्रेस में शू है कि पावर जो सोर्स ऑफ पावर है बराबर, कि कोई इलेक्ट्रिक अथवा एंजीन यूज कर, इलेक्ट्रिक मोटर अथवा एंजीन यूज कर, कोई मिकेनिकल मिकेनिज्म यूज कर ने ऑपरेट कर प्रेस द्वारा वर्क कर, तो ये मिकेनिकल प्रेस। नेक्स्ट वन है हाइड्रोलिक प्रेस। हाइड्रोलिक प्रेस में शू आ કે સેમ વસ્તુ છે, પ્રેસ ને ઓપરેટ કરવા માટે મિકેનિઝમ યુઝ કરવામાં આવી છે બરાબર, તો એ વસ્તુ કઈ છે હાઇડ્રોલિક છે। હાઇડ્રોલિક મીન્સ કે કોઈ મિકેનિઝમ ને કોઈ ફ્લુઇડ થ્રુ ઓપરેટ કરવામાં આવે બરાબર, તો એ હાઇડ્રોલિક પ્રેસ કહેવાય બરાબર, કે ફ્લુઇડ ઉપર પ્રેશર આપવામાં અને ફ્લુઇડ પછી છે પાવર છે એ ટ્રાન્સમિટ કરે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ બરાબર, અને વર્ક કરી આપે છે, તો એને શું કહેવાય હાઇડ્રોલિક પ્રેસ બરાબર। તો આ એકોર્ડિંગ ટુ સોર્સ ઓફ પાવર मेनली त्रण डिविजन है। फर्स्ट वन है हेन्ड प्रेस और फ्लाय प्रेस कहे, सैकंड वन है मिकेनिकल प्रेस, कोई मिकेनिकल मिकेनिज्म यूज कर, थर्ड वन है हाइड्रोलिक प्रेस बराबर, कोई फ्लूड प्रेशर क्रिएट कर अथवा फ्लूड पर फोर्स क्रिएट कर वर्क कर, तो है हाइड्रोलिक प्रेस। नेक्स्ट वन जो है एकॉर्डिंग टू डिजाइन ऑफ फ्रेम। ओके, फ्रेम की डिजाइन कई रीते करी है एना बेज पर टाइप पड़िया है। तो फर्स्ट वन है इंक्लिनेबल बराबर। इंक्लिनेबल मीन्स के तमे छे जे प्रेस छे एने इंक्लाइन त्रासो अथवा सीधो स्ट्रेट बराबर एने एंगल से तमे प्रोवाइड करी शको छो एटले इंक्लिनेबल छे। सेकंड वन छे गैप फ्रेम, के वर्क करवा माटेनी स्पेस वधारे प्रोवाइड करवामां आवी होय तो तेवा टाइपना प्रेस ने गैप फ्रेम प्रेस कहेवाय। नेक्स्ट वन छे स्ट्रेट साइड बराबर, एनी बन्ने साइड छे स्ट्रेट हशे। नेक्स्ट वन है ऑन फ्रेम बराबर, तो एम चार टाइप है। नेक्स्ट वन जो है नेक्स्ट है एकॉर्डिंग टू मिकेनिज्म यूज फॉर एप्लाइंग पावर ऑफ फ्रेम। ओके, आप आगे जुड़ू थे मिकेनिकल पावर सोर्स है बराबर, एना बेज पर एक टाइप हो बराबर, तो एना ज टाइप है कि एने मिकेनिकल फोर्स कई रीते प्रोवाइड कर बराबर। तो एक है नकल जॉइंट यूज कर, सेकंड वन है स्क्रू जॉइंट बराबर। स्क्रू आपणे हेन्ड प्रेस में जोयुं के केवी रीते रोटेट करीए छे तो अप एंड डाउन से मूव थाय छे बराबर, तो ई स्क्रू नो यूज करीने करी शकाय छे। नेक्स्ट वन है रेक एंड पिनियन। रेक एंड पिनियन शुं छे कि बे गियर छे, एमांथी एक गियर छे ई नानुं गियर होय छे, बीजुं गियर छे इन्फाइनाइट गियर कही शकाय, एनी लेंथ अथवा एनो डायमीटर छे इन्फाइनाइट छे, जेना कारणे ई एक स्ट्रेट पार्ट छे ई रीते आपणे कंसीडर करी शकीए, અને જે બંનેના કોમ્બિનેશનથી એકને મુમેન્ટ આપવાને કારણે બીજું છે એ રેસિપ્રોકેટ થાય છે બરાબર, અથવા અપ એન્ડ ડાઉન થાય છે બરાબર, તો આ મુમેન્ટનો યુઝ કરીને પ્રેસ વર્ક કરવામાં આવે છે। નેક્સ્ટ વન છે હાઇડ્રોલિક, જે આપણે જોયું કે ફ્લુઇડનો યુઝ કરીને જે કરવામાં આવે છે। નેક્સ્ટ વન છે ક્રેન્ક બરાબર। ઓકે, કોઈ શાફ્ટને એસેન્ટ્રિક પોઈન્ટ આપી દેવામાં આવે અને ક્રેન્કનો યુઝ કરીને એને વર્ક કરવામાં આવે છે। નેક્સ્ટ વન એવું છે એસેન્ટ્રિક બરાબર, આમાં પણ સેમ વસ્તુ રહેશે। નેક્સ્ટ વન છે કેમ, કોઈ એક શાફ્ટ ઉપર છે કેમ જેવી પ્રોફાઇલ પ્રોડ્યુસ કરવામાં આવે છે, જેના રોટેશન થ્રુ આપણને રેમનો વર્ક છે એ પ્રોડ્યુસ થાય છે। નેક્સ્ટ વન છે ટોગલ, તો આ છે બધા મિકેનિઝમ છે જે પાવર સોર્સ તરીકે યુઝ કરવામાં આવે છે ને પ્રેસ વર્ક કરાવે છે। એકોર્ડિંગ ટુ નંબર ઓફ સ્લાઇડ્સ,
ઓકે, કોઈ ઓપરેશન છે એ પરફોર્મ કરવા માટે ઘણીવાર એવી જરૂર પડતી હોય કે એક કરતાં વધારે સ્ટ્રોકની રિક્વાયરમેન્ટ રહેતી હોય અથવા પ્રોગ્રેસની રિક્વાયરમેન્ટ રહેતી હોય કે પર્ટિક્યુલર વર્ક થયા પછી જ પર્ટિક્યુલર વર્ક છે એ પ્રેસ ઉપર થવું જોઈએ. એટ ધેટ ટાઈમ નંબર ઓફ રેમ છે એના ઉપર વધારે હશે અને જેના કારણે આપણે વધારે એક્શન છે એ એક ઓપરેશન દરમિયાન પ્રોડ્યુસ કરી શકીએ. બરાબર, ઉપરથી જે રેમ નીચે આવે છે મલ્ટિપલ રેમ હોઈ શકે અને એનું વર્ક છે આવીને કરી શકે, તો એના ટાઈપ છે સિંગલ એક્શન કે એક જ સ્લાઇડ પ્રોવાઈડ કરવામાં આવે. સેકન્ડ વન છે ડબલ એક્શન પ્રેસ, બરાબર, એક જ બે પ્રોવાઈડ કરવામાં આવે. નેક્સ્ટ વન છે ટ્રિપલ એક્શન પ્રેસ, બરાબર, ત્રણ સ્લાઇડ પ્રોવાઈડ કરવામાં આવે, તો એના બેઝ ઉપર છે. નેક્સ્ટ જોઈએ એકોર્ડિંગ ટુ ટાઈપ ઓફ વર્ક, કયા ટાઈપનું વર્ક છે એ પ્રોડ્યુસ કરીને આપે છે અથવા કયા ટાઈપનું ઓપરેશન છે એ પ્રોડ્યુસ કરીને આપે છે, તો એના બેઝ ઉપર છે. ફર્સ્ટ વન છે પંચિંગ પ્રેસ. પંચિંગથી તમે બધા વેલ નોન છો, બરાબર, તમને એકવાર એક્ઝામ્પલ પણ આપ્યું હતું, આપણે ક્યાંક આગળ આવી ગયું હતું એમાં, કે તમે કાગળની અંદર જે પંચ કરો છો, બરાબર, બે પંચ હોલ ફાઇલ કરવા માટે જે તમે પંચ કરો છો એ પંચિંગ કહેવાય, બરાબર. અને સેમ ટુ સેમ વસ્તુ તમે મેટલમાં કરી શકો છો, બરાબર, કે કોઈ મેટલની અંદર તમે હોલ પ્રોડ્યુસ કરી શકો છો ડાયને પંચનો યુઝ કરીને. તો આ માટે જે પ્રેસ યુઝ થાય છે એને પંચિંગ પ્રેસ કહેવાય. નેક્સ્ટ વન છે બેન્ડિંગ પ્રેસ. ઓકે, બેન્ડિંગ પ્રેસ છે, આપણે આગળ બેન્ડિંગ પ્રોસેસ જોઈ, એમાં જોયું હતું, બરાબર, કે કઈ રીતે ડાય અને પંચને એરેન્જમેન્ટ કરીને મેટલને બેન્ડ કરવામાં આવે છે, તો આ અરેન્જમેન્ટનો યુઝ કરવામાં આવે છે ત્યારે એને બેન્ડિંગ પ્રેસ કહેવાય છે. નેક્સ્ટ વન છે ડ્રોઈંગ પ્રેસ. ઓકે, તો આપણે આગળ ડ્રોઈંગ પ્રોસેસ જોઈ છે. ડ્રોઈંગ પ્રોસેસમાં શું હતું કે કોઈ એક મટીરિયલને ડાયમાંથી પાસ કર્યા પછી એને ખેંચવામાં આવે છે, બરાબર. તો હાઇડ્રોલિક પ્રેસનો એ રીતનું એરેન્જમેન્ટ કરીને શું કરવામાં આવે છે, મટીરિયલને એમાંથી ડ્રો કરવામાં, ખેંચવામાં આવે છે, તો આ ટાઈપની અરેન્જમેન્ટવાળા પ્રેસને કહેવાય છે ડ્રોઈંગ પ્રેસ. નેક્સ્ટ વન છે ફોર્મિંગ પ્રેસ. શું કરે છે, એવો કોઈ શેપ છે એમાં ફોર્મ કરી આપે છે. નેક્સ્ટ વન છે કોઈનિંગ પ્રેસ. કોઈનિંગ પ્રેસ આપણે વિડીયો થ્રુ સમજ્યા હતા. ફોર્જિંગ પ્રેસ છે, કન્ટિન્યુઅસ હેમરિંગ કરવા માટે જે યુઝ થાય ફોર્જિંગ પ્રેસ. એમ્બોસિંગ પ્રેસ, અંદર છાપ છે એ કેવી થાય છે, એને મટીરિયલને અમુક હાઇટ આપીને પર્ટિક્યુલર મટીરિયલ છે ત્યાંથી ઉપસાવી દેવામાં આવે છે, તો એમ્બોસિંગ છે. નેક્સ્ટ વન છે કટિંગ પ્રેસ, કે કોઈ મટીરિયલ છે એને મારે કટ કરવું છે, તો એ રિગાર્ડિંગ પ્રેસ યુઝ થાય છે, કટિંગ પ્રેસ છે. ઓકે, નેક્સ્ટ ટોપિક જોઈએ મેઇન પાર્ટ્સ ઓફ ધી પ્રેસ. પ્રેસમાં કયા કયા મેઇન પાર્ટ આવે છે. ફર્સ્ટ વન છે બેઝ ઓર બેડ, સપોર્ટ ઓલ કમ્પોનન્ટ ઓફ ધી પ્રેસ. ઓકે, કોઈ પ્રેસ મશીન તમે જોયું હોય તો એના બેઝમાં નીચેના ભાગમાં, કે જ્યાં હાઇડ્રોલિક ટેન્ક આપી હોય અથવા ઇલેક્ટ્રિક મોટર પ્રોવાઈડ કરી હોય, બરાબર, તો એ પાર્ટની અંદર ફ્રેમ હશે અને એ ફ્રેમને જેની સાથે એટેચ કરી છે એને કહેવાય બેઝ અથવા બેડ, કે ટોટલી કમ્પોનન્ટ છે જેના સાથે કનેક્ટ કરવામાં આવે છે, બરાબર, જે બેઝ અથવા બેડ. નેક્સ્ટ વન છે ફ્રેમ, મેઇન સ્ટ્રક્ચરલ બોડી વિચ કેરી ડ્રાઇવિંગ મિકેનિઝમ રેમ એન્ડ ડ્રાઈવ, બરાબર, કે ફ્રેમ છે એ શું કરે છે કે એક સ્ટ્રક્ચરલ બોડી પ્રોવાઈડ કરે છે કે જેની અંદર આપણે રેમ છે એને એટેચ કરી શકીએ છીએ. રેમને એટેચ કર્યા પછી એને ગાઈડન્સ આપે છે કે કઈ ડાયરેક્શનમાં એનું મૂવમેન્ટ ઓલવેઝ થવું જોઈએ, બરાબર, તો એવા ટાઈપની ગાઈડ એને પ્રોવાઈડ કરેલી હોય છે. રેમ જે એટેચ કરવામાં આવે છે અને રેમ માટેની, રેમના મૂવમેન્ટ માટેની જે મિકેનિઝમ છે જે આ પ્રોવાઈડ કરવામાં આવે છે એને કહેવાય ફ્રેમ. નેક્સ્ટ વન જોયું હોલસ્ટર પ્લેટ, ઇટ્સ માઉન્ટ ઓન બેઝ, ઇટ્સ યુઝ ફોર ફિક્સિંગ ડાય ઓન બેઝ. ઓકે, આપણે જોયું કે પ્રેસ છે તો પ્રેસનું ખાલી મૂવમેન્ટ એક જ ટાઈપનું છે, ખાલી એક મૂવમેન્ટ જ કરે છે, વર્ટિકલ અથવા હોરિઝોન્ટલ અપ ડાઉન થશે અથવા રાઈટ ટુ લેફ્ટ ઓર લેફ્ટ ટુ રાઈટ છે, એનું ખાલી મૂવમેન્ટ થાય છે, બરાબર, બીજું કંઈ વર્ક કરીને આપતું નથી. બટ હા, આ જે મૂવમેન્ટ છે એ કેવું છે કે ફૂલ પાવરવાળું હશે, બરાબર, કે ઇઝીલી એને છે રોકી નહીં શકાય, બરાબર, તો એક પાવરફુલ મૂવમેન્ટ આપે છે અને આ પાવરફુલ મૂવમેન્ટનો આપણે કઈ રીતે યુઝ કરવો છે એના બેઝ પર આપણે એની ડાય છે એ ડિઝાઇન કરવાની હોય છે, બરાબર, અને એ ડાયની ડિઝાઇન થયા પછી ડાયને એ પ્રેસ ઉપર છે ફિક્સ કરવાની હોય છે, તો ડાયને જે જગ્યાએ ફિક્સ કરવામાં આવે છે
ઈ જગ્યાને કહેવાય છે બોલસ્ટર ફ્લેટ, બરાબર, કે જે જગ્યાએ ડાય છે એ માઉન્ટ થાય છે અને પછી પોતાનું વર્ક છે એ કરે છે. નેક્સ્ટ વન છે રેમ. પંચ ઇઝ અટેચ ઓન રેમ. રેમ હેઝ રેસિપ્રોકેટિંગ મોશન. ઓકે, પંચ છે એ રેમ સાથે અટેચ કરવામાં આવ્યો હોય છે, બરાબર. ઓકે, જે મૂવમેન્ટ આપણને મળે છે અપડાઉનની, બરાબર, એ શું છે? રેમ છે. અને એની સાથે પંચ છે એ અટેચ કરવામાં આવે છે, જેના કારણે આપણે આગળની પ્રોસેસ છે કરી શકીએ છીએ, બરાબર. ડાય છે એ આપણે, ધારો કે આપણે કોઈ હોલ પાડવો છે, બરાબર, તો પંચિંગ કરવું છે તો હું ડાય રાખી દઈશ, એના ઉપર શીટ મેટલ રાખી દઈશ, બટ ઉપરથી રેમ છે અપ ડાઉન થશે તો ડાયરેક્ટ હોલ નહીં પડે. તો એને માટે રેમની સાથે એક અટેચમેન્ટ લગાવવામાં આવે છે જેને કહેવાય છે પંચ. પંચ છે એ પણ ડાયની જેમ ડિઝાઇન થયેલો હોય છે કે પર્ટિક્યુલર હોલ માટે એને ડિઝાઇન કરવામાં આવ્યો છે અને પછી આપણે પંચિંગ ઓપરેશન છે એ કરી શકીએ છીએ. તો પંચ એ પણ એવો કમ્પોનન્ટ છે જે એક એઝ અ ડાય તરીકે અથવા ડાયના એક કમ્પોનન્ટ તરીકે વર્ક કરે છે અને એને રેમ પર ફિક્સ કરવામાં આવે છે. નેક્સ્ટ વન છે પિટમેન. પિટમેન ઇઝ નોન એઝ અ કનેક્ટિંગ રોડ, સ્ટ્રોક લેન્થ એન્ડ રેમ પોઝિશન એડજસ્ટ બાય ઇટ. કે પિટમેન છે એક કનેક્ટિંગ રોડ છે. કનેક્ટિંગ રોડ તમને ખ્યાલ હોય અથવા ન હોય, આપણે જોઈએ કે કોઈ રોટેટિંગ પાર્ટ છે એને આપણે રેસિપ્રોકેટમાં કન્વર્ટ કરવો છે, બરાબર, સોરી, રોટરી મોશન છે એને રેસિપ્રોકેટ મોશનમાં કન્વર્ટ કરવી છે, ત્યારે બંને વચ્ચેનું જે કનેક્શન છે એ કનેક્ટિંગ રોડ થ્રુ કરવામાં આવે છે, બરાબર. કે એક જગ્યાએથી બીજી જગ્યાએ છે ફોર્સ છે એ ખાલી ટ્રાન્સફર કરે છે, બરાબર, તો એ છે કનેક્ટિંગ રોડ. બટ કનેક્ટિંગ રોડની તમે લેન્થ છે એ ચેન્જ કરી શકો છો અને કનેક્ટિંગ રોડની લેન્થ ચેન્જ કરવાથી આપણને સ્ટ્રોક લેન્થ ચેન્જ કરી શકીએ છીએ. હવે સ્ટ્રોક લેન્થ શું છે? કે આપણે વાત કરી કે રેમ છે એ અપ ડાઉન થાય છે, બરાબર, બટ કેટલો અપ જશે કેટલો ડાઉન જશે એ પર્ટિક્યુલર લેન્થ માટે આપણે ડિસાઈડ કરવું છે કે મારે 5 mm, 10 mm, 15 mm, 25 mm, બરાબર, કે મારે એને કેટલી મૂવમેન્ટ કરાવી છે, બરાબર. તો આ મૂવમેન્ટ છે એ એડજસ્ટ હું પિટમેન થ્રુ કરી શકીશ, બરાબર. એક કનેક્ટિંગ રોડ પ્રોવાઈડ કર્યો છે અને એની લેન્થ છે હું એડજસ્ટ કરી શકું છું, બરાબર. તો એની લેન્થ હું એડજસ્ટ કરીને એની મૂવમેન્ટ છે, રેમની મૂવમેન્ટ છે હું એડજસ્ટ કરી શકું છું અને રેમ કઈ પોઝિશન આવીને સ્ટોપ થઈ જશે, બરાબર, એ પણ હું એડજસ્ટ કરી શકું છું, બરાબર. તો આમ મેઇન પાર્ટ છે. નેક્સ્ટ જોઈએ, બીજા પાર્ટ જોઈએ આપણે. નેક્સ્ટ વન છે ફ્લાયવીલ. ઇટ ઇઝ અટેચ એટ ધ એન્ડ ઓફ ડ્રાઇવિંગ શાફ્ટ. ઓકે, દરેક પ્રેસની અંદર ફ્લાયવીલ હોવું કમ્પલસરી નથી, બરાબર. જનરલી હાઇડ્રોલિક પ્રેસેસ છે તેમાં ફ્લાયવીલ પ્રોવાઈડ નથી કરવામાં આવતું, બટ મિકેનિકલ પ્રેસેસ છે તેમાં ફ્લાયવીલ છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. અને ફ્લાયવીલ ક્યાં અટેચ કરવામાં આવે છે? તો કે ડ્રાઇવિંગ શાફ્ટ છે એના એન્ડમાં અટેચ કરવામાં આવે છે. ઓકે, ડ્રાઇવિંગ શાફ્ટ એટલે ક્યાંકથી એ પાવર મેળવીને પોતે ડ્રાઈવ થતી હશે, બરાબર. જનરલી એન્જિન અથવા ઇલેક્ટ્રિસિટીનો યુઝ કરીને ઇલેક્ટ્રિક મોટરને પાવર પ્રોવાઈડ કરવામાં આવે છે અને ઇલેક્ટ્રિક મોટર થ્રુ આપણે મિકેનિકલ વર્ક છે પ્રોડ્યુસ કરવામાં આવે છે. ત્યારે એટ ધેટ ટાઈમ એના એન્ડ ઉપર, એ શાફ્ટના એન્ડ ઉપર છે એ ફ્લાયવીલ છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે અને પછી એને પ્રેસ સાથે અટેચ કરેલું હોય છે, બરાબર. ઇટ્સ અટેચ વિથ ક્લચ. ઓકે, ફ્લાયવીલ છે એને ક્લચની સાથે અટેચ કરવામાં આવે છે. ઓકે, એક નવો પાર્ટ આવી ગયો ક્લચ. ઓકે, આગળ આપણે જોવાનું પણ છે ક્લચ શું છે, જોઈએ આગળ. ઇટ સ્ટોર એનર્જી, ગાઈડ આઇડલ કન્ડિશન એન્ડ રિલીઝ એટ રિક્વાયર્ડ કન્ડિશન. ઓકે, સોર્સ ઓફ એનર્જી ઇઝ ઇલેક્ટ્રિક મોટર, બરાબર. ખાલી ઇલેક્ટ્રિક મોટરની આપણે એન્જિનનો પણ યુઝ કરી શકીએ છીએ કે કોઈ એવી જગ્યાએ છે જ્યાં આપણે પ્રેસનો યુઝ કરવો છે બટ ઇલેક્ટ્રિસિટી અવેલેબલ નથી, એટ ધેટ ટાઈમ આપણે ત્યાં એન્જિનનો યુઝ કરીને પણ પાવર પ્રોડ્યુસ મિકેનિકલ પાવર છે પ્રોડ્યુસ કરી શકીએ છીએ. તો જોઈએ કે ફ્લાયવીલ શું છે. ફ્લાયવીલ છે એક ટાઈપનું વ્હીલ છે, બરાબર. અને તમે બધા આ વ્હીલ જોયું જ હશે કે ખેતરની અંદર, આપણે જે ફાર્મની અંદર પાણી પાવા માટેનું જે આખો પંપ હોય છે, બરાબર, એની સાથે એક એન્જિન પણ ત્યાં હોય છે, બરાબર. અને ત્યાં એક મોટું રોટરી થયેલું વ્હીલ હોય એની સાથે અટેચ કરેલું હોય છે, એક રાઉન્ડ વ્હીલ છે એની સાથે અટેચ કરેલું હોય છે અને જે કન્ટિન્યુઅસ છે કરે છે, બરાબર. એ બીજું કંઈ નથી, ફ્લાયવીલ છે, બરાબર. અને બીજું તમે જોયું હોય
તો શેડિંગ માટેનું, શેડિંગના રસ માટેનું જે મશીન છે એમાં પણ એક મોટું વ્હીલ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. એ ત્યાં એઝ અ બે પાર્ટ તરીકે વર્ક કરે છે, એઝ અ પુલી તરીકે પણ ત્યાં વર્ક કરે છે અને એઝ અ ફ્લાયવ્હીલ તરીકે પણ વર્ક કરે છે. બરાબર, તો આને કહેવાય ફ્લાયવ્હીલ. હવે એનું વર્ક શું છે કે જ્યારે પણ મશીન છે એ આઇડલ કન્ડિશનમાં છે, ઇન ધ સેન્સ કે મશીન છે કંઈ વર્ક નથી કરતું અથવા કંઈ વર્ક પ્રોડ્યુસ કરીને આપતું નથી, બટ ઇલેક્ટ્રિક મોટર છે અથવા એન્જિન છે એ કન્ટિન્યુઅસ ફર્યા કરે છે, એટ ધેટ ટાઈમ શું કરશે, ફ્લાયવ્હીલ છે એ સાથે સાથે રોટેટ થશે અને રોટેટ થવાને કારણે એનર્જી છે પોતાની અંદર સ્ટોર કરે છે. બરાબર, સ્ટોર કયા ફોર્મમાં કરે છે, તો વેલોસિટીના ફોર્મમાં આપણી પાસે સ્ટોર કરે છે, બેટરીની જેમ કેમિકલ એનર્જીમાં સ્ટોર નથી કરતું. બરાબર, તો વેલોસિટીના ફોર્મમાં પોતાની અંદર એનર્જી છે એ સ્ટોર કરી શકે છે. બરાબર, અને જ્યારે પણ આપણે એની રિક્વાયરમેન્ટ છે ત્યારે શું કરવામાં આવે છે, તો કે પ્રેસને ફ્લાયવ્હીલ સાથે કનેક્ટ કરી દેવામાં આવે છે અને જેના કારણે પ્રેસ છે એ એની આગળની મિકેનિઝમ છે ઓપરેટ થાય છે અને આખું ઓપરેશન છે એનું પરફોર્મ થાય છે. બરાબર, તો હવે એક અહીંયા નવો પોઈન્ટ આવ્યો કે ભાઈ પ્રેસને ફ્લાયવ્હીલ સાથે અટેચ કરવામાં આવે છે, તો કઈ રીતે અટેચ થાય છે, તો કે ક્લચ દ્વારા. બરાબર, ઓલવેઝ પ્રેસ છે એ આઇડલ કન્ડિશનમાં જ રહે છે, ફ્લાયવ્હીલ છે એ એનર્જી સ્ટોર કરતું રહે છે, બટ જ્યારે આપણે ઓપરેશન કરવું છે એટ ધેટ ટાઈમ આપણે સ્વિચ પ્રેસ કરીએ છીએ ત્યારે ક્લચ છે, ઇન ધ સેન્સ કે આપણે ક્લચ પ્રેસ કરીએ છીએ અને ક્લચ છે એ પ્રેસ અને ફ્લાયવ્હીલને કનેક્ટ કરી આપે છે અને એનર્જી છે એનો આગળ ફર્ધર યુઝ કરી આપે છે. બરાબર, પછી આપણે તરત ક્લચ છે એ ડિસએંગેજ કરી દઈએ છીએ એટલે પ્રેસ પોતાનો વર્ક કરતો બંધ થઈ જાય છે. બરાબર, ઓકે, તો ક્લચ તમે યુઝ કરો છો. બરાબર, ક્લચ ક્યાં યુઝ કરો છો, બાઇકની અંદર શું કરે છે કે એન્જિનને એના પાછલા વ્હીલ સાથે એન્ગેજ અને ડિસએંગેજ કરવાનું કામ કરે છે. બાઇકનું પાછળનું જે વ્હીલ છે, બરાબર, એની સાથે એન્જિનને કનેક્શન પ્રોવાઈડ કરવું અને કનેક્શન ડિસકનેક્ટ કરવું, બરાબર, આ કામ કોણ કરે છે, ક્લચ કરે છે. જ્યારે પણ તમે ક્લચ પ્રેસ કરો છો ત્યારે શું થાય છે કે એન્જિન છે પાછળના વ્હીલ સાથેનું કનેક્શન છે બ્રેક થઈ જાય છે અને તમારી ગાડી છે આઇડલી કન્ડિશનમાં આગળ ચાલે છે. બરાબર, તો આ છે ક્લચ. ઓકે, ક્લચમાં જોઈએ ઇટ ઇઝ એન્ગેજ એન્ડ ડિસએંગેજ ફ્લાયવ્હીલ. બરાબર, આપણે પ્રેસમાં વર્ક વાત કરશું તો શું કરે છે, ફ્લાયવ્હીલને પ્રેસ સાથે કનેક્શન પ્રોવાઈડ કરવાનું અને ડિસકનેક્ટ કરવાનું કામ કરે છે. નેક્સ્ટ વન છે બ્રેક, ટુ સ્ટોપ ધ મિકેનિઝમ વેન રિક્વાયર્ડ. ઓકે, બ્રેકનું કામ શું છે આપણે વ્હીકલનું, કે જ્યારે પણ આપણી બાઇક ચાલતી હોય તો કોઈ પણ વ્હીકલ ચાલતું હોય એની વેલોસિટી છે આપણે રિડ્યુસ કરવી છે અથવા એની મૂવમેન્ટ છે સાવ બંધ કરી દેવી છે, એટ ધેટ ટાઈમ આપણે બ્રેકનો યુઝ કરીએ છીએ. સેમ વસ્તુ અહીં પ્રેસમાં છે કે પ્રેસના મશીન પાર્ટ્સ છે, બરાબર, એની આપણે મૂવમેન્ટ છે સાવ સ્ટોપ કરવી છે, એટ ધેટ ટાઈમ બ્રેકનો યુઝ થાય છે. નેક્સ્ટ વન છે ડ્રાઇવિંગ મિકેનિઝમ, ટુ પ્રોવાઈડ મોશન ટુ રેલ. બરાબર, તમે પાવર સોર્સ કોઈ યુઝ કર્યો છે, ત્યાંથી પાવર સોર્સથી રેમ્સ પાવર છે કઈ રીતે પહોંચાડવામાં આવે છે, તો એ છે ડ્રાઇવિંગ મિકેનિઝમ. બરાબર, કે જે રેમને ઓપરેટ કરી આપે છે. તો જનરલી આટલા છે એ મેઇન પાર્ટ છે પ્રેસની અંદર જે આપણે જોવાના હતા. નેક્સ્ટ પોઈન્ટ છે પ્રેસ સ્પેસિફિકેશન એન્ડ સિલેક્શન. કે પ્રેસ છે એના કેવા ટાઈપના સ્પેસિફિકેશન હોવા જોઈએ અને એના બેઝ ઉપરથી પ્રેસનું સિલેક્શન થતું હોવું જોઈએ કે જેથી ઇઝીલી તમારા વર્ક માટે અવેલેબલ રહે. તો ફર્સ્ટ વન છે પ્રેસ કેપેસિટી. પ્રેસની કેપેસિટી છે જનરલી તમે મે બી કોઈ વર્બલી નામ સાંભળ્યું હોય તો કે એટલા ટનનો પ્રેસ છે અથવા આટલો ટન એક્સ છે એ પોતે પ્રોડ્યુસ કરી શકે છે. બરાબર, 5 ટનનો છે, 10 ટનનો છે, કે બરાબર, તો કેટલું પ્રેશર છે એ પ્રેસ છે એ પ્રોડ્યુસ કરી શકે છે એના બેઝ ઉપરથી પ્રેસની છે એ કેપેસિટી મેઝર થાય છે. બરાબર, ઓકે, જનરલી એમાં મિકેનિકલ પ્રેસ છે એ 0.5 ટન to 300 ટન સુધીની કેપેસિટી છે એ આપણને પ્રોવાઈડ કરી શકે છે. બરાબર, કે લોઅર કેપેસિટીવાળો પણ પ્રેસની જરૂર છે તો મિકેનિકલ પ્રેસ યુઝ કરી શકાય છે અને કોઈ હાઈ કેપેસિટીની યુઝ કરવું છે, બરાબર, ત્યારે હાઇડ્રોલિક પ્રેસ છે એનો યુઝ થાય છે જે આપણને 50,000 થી 20,000 ટન સુધીનું પ્રેશર છે એ પ્રોડ્યુસ કરીને આપે છે. બરાબર, ઓકે, આપણે જે પ્રેસની કેપેસિટી મેઝર કરીએ છીએ એ ટનેજમાં મેઝર કરીએ છીએ. બરાબર, તો 1 ટનેજ બરાબર કેટલો ફોર્સ થાય, બરાબર, એ તમારે લોકો નીચે કોમેન્ટમાં લખવાનું છે. બરાબર, નેક્સ્ટ વન છે બોઇસ્ટર એરિયા.
ઓકે, બોલસ્ટર એરિયા આપણે આગળ જોયું કે બોલસ્ટર કોને કહેવાય, બોલસ્ટર પ્લેટ આવી ગઈ હતી બરાબર, કે જેના ઉપર આપણે ડાય છે એ ફિક્સ કરીએ છીએ એને બોલસ્ટર પ્લેટ કહેવાય છે. તો બોલસ્ટર પ્લેટનો એરિયા કેટલો છે કે જેના બેઝ ઉપરથી આપણે એના સ્પેસિફિકેશનના બેઝ ઉપરથી આપણે ડિસાઈડ કરી શકશું અથવા ડાય છે એ ડિઝાઇન કરી શકશું કે ડાયની વિડ્થ હાઈટ કેટલી રાખી શકાય એ પ્રોપરલી ત્યાં ફિક્સ કરી શકાય બરાબર. એટલે આપણને બોલસ્ટર પ્લેટનો એરિયા કેટલો મળે છે એના બેઝ ઉપરથી ડાયની ડિઝાઇન કરી શકાય છે બરાબર. નેક્સ્ટ વાન જોઈએ શટ હાઈટ, કે શટ હાઈટ કોને કહેવાય, કે જે બોલસ્ટર પ્લેટ છે અને રેમ છે તો રેમને સૌથી ડાઉનમાં ડાઉન પોઝિશન ઉપર લાવી દેવામાં આવે કે સાવ નજીકમાં નજીક લાવી દેવામાં આવે અથવા એના સાવ એન્ડ સુધી એને મેક્સિમમ મૂવમેન્ટ સુધી એને ડાઉન સાઈડ લાવી દેવામાં આવે ત્યારે બોલસ્ટર પ્લેટ અને રેમ વચ્ચે કેટલું ડિસ્ટન્સ રહે છે બરાબર, આને કહેવાય છે શટ હાઈટ, કે જેના બેઝ ઉપરથી આપણે ડાયની સાઇઝ છે એની હાઈટ છે એ કેટલી રાખી શકીએ છીએ, મિનિમમ કેટલી રાખી શકીએ છીએ બરાબર, એ ડિસાઈડ કરી શકાય છે અને મેક્સિમમ કેટલી રાખી શકાય બરાબર. આ બંનેનો શર્ટ હાઈટ ઉપરથી આપણે ડિસાઈડ કરી શકાય છે. ઓકે, બીજા જે છે આપણે મેઇન ત્રણ પાર્ટ જોયે, ત્રણ ફેક્ટર જોયા કે જે સ્પેસિફિકેશન ઉપર અફેક્ટ કરે છે બરાબર, અથવા જેના બેઝ ઉપરથી સ્પેસિફિકેશન છે એ આપણે ડિરાઈવ કરીએ છીએ અને સિલેક્શન પ્રોસિજર કરી શકતા હોય છે બરાબર. તેની સિવાયના શું છે કે ટાઈપ્સ ઓફ ફ્રેમ કઈ યુઝ કરવામાં આવે છે, એરિયા ઓફ ફ્રેમ કઈ છે, એરિયા ઓફ બોલસ્ટર બરાબર એ આપણે જોયું, મિકેનિઝમ ઓફ ફ્રેમ, રેમ ઉપર કયા ટાઈપનું મિકેનિઝમ યુઝ કરવામાં આવે છે. આમાંથી અમુક એવા પણ પોઈન્ટ આવી જશે જે આપણે ક્લાસિફિકેશનમાં જોયા છે, જેમ કે મિકેનિઝમ ઓફ ફ્રેમ, રેમ સોરી. નેક્સ્ટ વન છે લેન્થ ઓફ સ્ટ્રોક પ્રેસ સિલેક્શન, એની સ્ટ્રોક લેન્થ કેટલી છે બરાબર, કેટલી રાખી શકાય. ઓકે, એડજસ્ટ કરી શકાય છે બટ એની સ્ટ્રોક લેન્થની રેન્જ છે એ સિલેક્શન માટે કરી શકાય છે. નેક્સ્ટ વન છે સ્ટ્રોક પર મિનિટ બરાબર, કોઈ મિકેનિકલ પ્રેસ છે એ સ્ટ્રોક પર મિનિટ વધારે પ્રોડ્યુસ કરી શકતું હોય, હાઇડ્રોલિક પ્રેસ છે એની સ્ટ્રોક પર લેન્થ છે એ થોડું ઓછું હોઈ શકે છે. શટ હાઈટ છે, મોટર કેપેસિટી છે, હાઈટ ઓફ પ્રેસ છે, ટોટલ હાઈટ કેટલી આપ અવેલેબલ છે કે જે તમારા વર્કશોપમાં છે ઇઝીલી ફિક્સ થઈ શકે એમ છે કે નહીં બરાબર. પછી વેઇટ ઓફ પ્રેસ, ટોટલ વેઇટ કેટલો છે, ઓપન હાઈટ કેટલી છે, આપણે શર્ટ હાઈટ જોઈ ઓપન હાઈટ કે મેક્સિમમ આઉટર સાઈડ રેમ જતો રહે અથવા મેક્સિમમ અપર સાઈડ રેમ જતો રહે. પછી આપણે બંને વચ્ચેનું પ્લેટ અને રેમ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે એને ઓપન હાઈટ કહેવાય. બીજા છે નેક્સ્ટ જોઈએ તો ફોલોઈંગ પોઈન્ટ્સ આર ટુ બી કન્સિડર બાય સિલેક્શન ઓફ પ્રેસ બરાબર. સેમ વસ્તુ છે કે એના સિલેક્શન કે સેના બેઝ ઉપરથી કરી શકાય, તો કે સાઇઝ એન્ડ શેપ ઓફ ધ વર્ક પીસ, કેવા ટાઈપનો સાઇઝ છે અને શેપ છે બરાબર, કોઈ સર્ક્યુલર શેપ છે, કોઈ સ્ટ્રીપ છે, સરિયો છે બરાબર, એના શેપના બેઝ ઉપર છે. સ્ટ્રોક મટીરિયલ થિકનેસ બરાબર, મટીરિયલની થિકનેસ કેટલી છે એના ઉપરથી સ્ટ્રોક છે કેવા ટાઈપનો રાખી શકાય. વર્ક પીસ મટીરિયલ. નેક્સ્ટ છે ટાઈપ્સ ઓફ પ્રોસેસ ટુ બી ડન ઓન ધ વર્ક પીસ, વર્ક પીસ ઉપર કયા કયા ટાઈપની પ્રોસેસ કરવામાં આવી છે. જનરલી કોઈ હીટ ટ્રીટમેન્ટ પ્રોસેસ કરવામાં આવે છે, મટીરિયલ હાર્ડ થઈ ગયું છે તો સોફ્ટ થઈ ગયું છે, તો એના બેઝ ઉપરથી એનું સિલેક્શન કરી શકાય છે. નેક્સ્ટ વન છે સ્પીડ ઓફ પ્રોસેસ બરાબર, કેટલા નંબર ઓફ સ્ટોક જોવે છે અથવા તમારું મેન્યુફેક્ચરિંગ કેપેસિટી એની મેન્યુફેક્ચરિંગ રેટ છે બરાબર, જે આની પર ડિપેન્ડ કરે છે એટલે સ્પીડ ઓફ પ્રોસેસ. નેક્સ્ટ વન છે ટાઈપ્સ ઓફ ડ્રાઈવ ઓફ પ્રેસ બરાબર, એ આપણે ક્લાસિફિકેશનમાં પણ જોયું કે કયા ટાઈપની ડ્રાઈવ યુઝ કરવામાં આવે છે પ્રેસમાં બરાબર. તો આ છે એ પ્રેસનો ઓવરવ્યૂ હતો કે એના મેઇન પાર્ટ્સ કયા આવે છે અને એને કઈ રીતે સિલેક્શન કરવામાં આવે છે બરાબર, અને એનું ક્લાસિફિકેશન આપણે જોયું.